નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો કે આજે આપણે આ વિડીયોની અંદર વિજ્ઞાન વિષયમાંથી કૃષિને લગતી જે જુદી જુદી ક્રાંતિઓ થઈ હતી તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ। કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર અવારનવાર મિત્રો કૃષિને લગતી જે જુદી જુદી ક્રાંતિઓ થઈ છે તે પરીક્ષામાં પૂછાતું હોય છે। તો આજે દરેક જે ક્રાંતિઓ છે તે આપણે આ વિડીયોમાં જોશું। વિડીયોને શરૂ કરતાં પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ નવા હોય અથવા તો પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે। તો જોઈએ દર્શક મિત્રો, કૃષિને લગતી જુદી જુદી ક્રાંતિઓ। તો સૌપ્રથમ ક્રાંતિની વાત કરીએ, જે મહત્વની ક્રાંતિ છે એ છે હરિત ક્રાંતિ। હરિત ક્રાંતિ આપણે જાણીએ છીએ કે હરિત ક્રાંતિ જે થઈ હતી એ શેના માટે થઈ હતી? તો તે ખાદ્ય ઉત્પાદન માટે થઈ હતી। જે પરીક્ષામાં મિત્રો આ રીતના પૂછેલું હોય છે કે હરિત ક્રાંતિ શેના માટે થઈ હતી? નીચે 4 ઓપ્શન આપેલા હોય છે, તો એમાં મિત્રો આપણે ખાદ્ય ઉત્પાદન માટે હરિત ક્રાંતિ થઈ હતી। ત્યાર પછી બીજી ક્રાંતિની વાત કરીએ તો બીજી ક્રાંતિ છે પીળી ક્રાંતિ। તો પીળી ક્રાંતિ છે એ તેલીબિયાંના ઉત્પાદન માટે થઈ હતી। તેલીબિયાંના ઉત્પાદન માટે મિત્રો પીળી ક્રાંતિ થઈ હતી। ત્યાર પછી ગોળ ક્રાંતિની વાત કરીએ તો ગોળ ક્રાંતિ એટલે કે મિત્રો બટેટાના ઉત્પાદન માટે મિત્રો ગોળ ક્રાંતિ થઈ હતી। સોનેરી જે ક્રાંતિ થઈ હતી, સોનેરી એટલે કે મિત્રો રોકડિયા ઉત્પાદન બાગાયત માટે મિત્રો સોનેરી ક્રાંતિ થઈ હતી। શ્વેત ક્રાંતિની વાત કરીએ તો શ્વેત ક્રાંતિ મિત્રો દૂધ ઉત્પાદન માટે શ્વેત ક્રાંતિ થઈ હતી। વાદળી ક્રાંતિ જે છે તો વાદળી ક્રાંતિ જે થઈ હતી એ માછલી ઉત્પાદન માટે મિત્રો વાદળી ક્રાંતિ થઈ હતી। લાલ ક્રાંતિ જે થઈ હતી તો લાલ ક્રાંતિ જે થઈ હતી મિત્રો એ ટમેટાના ઉત્પાદન માટે મિત્રો લાલ ક્રાંતિ થઈ હતી। અને રજત ક્રાંતિ જે થઈ છે તો રજત ક્રાંતિ ઈંડાના ઉત્પાદન માટે મિત્રો રજત ક્રાંતિ થઈ હતી। તો આ રીતના જે મહત્વની મિત્રો ક્રાંતિઓ છે, જેમ કે હરિત ક્રાંતિ, પીળી ક્રાંતિ, ગોળ, સોનેરી, શ્વેત, વાદળી, લાલ અને રજત, તો આ રીતના જે જુદા જુદા પાક ઉત્પાદન માટે જે ક્રાંતિઓ થઈ હતી તે વિશે મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરી। જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો। ધન્યવાદ।